નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? સરસ્વતી ગ્રુપ ઓફ એજ્યુકેશનની આ ઓનલાઈન YouTube ચેનલમાં હું ચિરાગ કારેલિયા ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિત જેનો ચેપ્ટર નંબર 1 નંબર સિસ્ટમ, બરાબર, સંખ્યા પદ્ધતિ જેને કહીએ, તો વિદ્યાર્થી મિત્રો એના પાર્ટ 3 માં આપણે જે પાર્ટ 3 માં એક્સરસાઇઝ વાદ્ય 1.3 ના દાખલા નંબર 1 અને ક્વેશ્ચન નંબર એટલે મીન્સ કે ક્વેશ્ચન નંબર 1 અને ક્વેશ્ચન નંબર 2 પૂર્ણ કર્યા. વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે આના ઇન્ટ્રોડક્શન પાર્ટને યાદ કરીએ તો ઇન્ટ્રોડક્શન પાર્ટમાં આપણે શીખ્યા હતા પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સમમિત સંખ્યાઓ, અસમમિત સંખ્યાઓ અને વાસ્તવિક સંખ્યાઓ. આ એના મેઇન મુદ્દાઓ હતા જેના પર આખું ચેપ્ટર આધારિત છે, બરાબર. પ્રાકૃતિક સંખ્યાઓ તો 1 થી લઈને અનંત સુધી, પૂર્ણ સંખ્યાઓ તો શૂન્યથી લઈને અનંત સુધી, પૂર્ણાંક સંખ્યાઓ માઇનસ ઇન્ટેજર્સ પ્લસ ઇન્ટેજર્સ એટલે માઇનસ બધી સંખ્યાઓ, ધન બધી સંખ્યાઓ, સમમિત સંખ્યાઓ તો કે p / q વડે દર્શાવી શકાય તેવી સંખ્યાઓને સમમિત સંખ્યાઓ કહેવાય, સમય ના હોય તેવી સંખ્યાઓને અસમમિત સંખ્યાઓ કહેવાય, અને વાસ્તવિક સંખ્યાઓ તો કે સમય અને અસમય સંખ્યાઓ થી બનતી સંખ્યાને વાસ્તવિક સંખ્યાઓ. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે ચેપ્ટરનું 1.1 અને ત્યારબાદ 1.3 1.2 આપણે કરવાનું નથી. વિદ્યાર્થી મિત્રો, 1.3 માં ક્વેશ્ચન નંબર 1 અને ક્વેશ્ચન નંબર 2 આપણે પૂર્ણ કર્યા લાસ્ટ લેક્ચરમાં. આજના લેક્ચરમાં ક્વેશ્ચન નંબર 3, પી પૂર્ણાંક હોય, ક્યુ શૂન્યતેર પૂર્ણાંક હોય તેવા પી / ક્યુ સ્વરૂપમાં નીચેની સંખ્યાઓને દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઈઝી છે, એકદમ સરળ દાખલા છે, ફક્ત તમારે કોન્સન્ટ્રેશનથી આને સમજવાના છે. આને આપણે ઉપર છે એને ડેશ કહીશું, 0.6 ડેશ. આ ડેશનો મતલબ શું છે? તો કે આ સંખ્યા છે પોઈન્ટ પછીની, એ સંખ્યાઓ વારંવાર રિપીટ થતી હોય, જે સંખ્યા ઉપર ડેશ હોય એ સંખ્યા વારંવાર રિપીટ થતી હોય, બરાબર છે? એટલે એનો ઉપર આપણને શું આપ્યું છે, ડેશ, બરાબર છે. દાખલા તરીકે 6 છે તો આનો મતલબ એવો થાય 0.666 ડેશ ડેશ ડેશ, એટલે આ 6 આવતા જ જતા હોય, એટલે આપણે આ એક જ સંખ્યા છે પોઈન્ટ પછીની એટલે એક સંખ્યા ઉપર ડેશ કર્યું છે, બરાબર, ત્યાં જે તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, એટલે ધારો કે આપણે x = 0.6 ડેશ, x બરાબર આપણે ધાર્યું 0.6 ડેશ. વિદ્યાર્થી મિત્રો, અહીં x = 0.666 ડેશ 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 આવું લખી શકાય, ડેશ ઉપર નીકાળી નાખીએ લખાય, હમણાં જ મેં વાત કરી એ મુજબ સમજાઈ ગયું. ઓકે, હવે બંને બાજુ જ્યારે પોઈન્ટ પછી એક સંખ્યા હોય, ધ્યાન રાખજો, પોઈન્ટ પછી જ્યારે એક સંખ્યા જ રિપીટ થતી હોય ત્યારે શું કરવાનું? તો કે 10 વડે બંને બાજુ ગુણવાના. અહીંયા 10 વડે ગુણો એટલે અહીંયા શું થશે, 10x, અને અહીંયા 10 વડે ગુણો એટલે આ પોઈન્ટ છે અહીંયા થશે, ક્યાં થશે, આ બાજુ ક્યાં આવે, તો અહીંયા શું થશે, 6.6666 ડેશ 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 આ રીતે થાય, સમજાયું? અહીંયા લખીશું બંને બાજુ 10 વડે ગુણતા, શા માટે, તો પોઈન્ટ પછી જે એક સંખ્યા છે એના પર ડેશ આપે એટલે 10 વડે ગુણવા. હવે શું કરીશું, યસ, તો આપણે અહીંયા 10x છે, ધેરફોર આ 6 + x આવું લખી શકાય, 6 + x. આ x કેમ લખ્યા? તો જો x બરાબર આપણને શું આપ્યું છે, અને આ 6 છે, 6 + x શું છે, 0.6666 આ બંનેનો સરવાળો કરો એટલે આ જ મળી જાય છે આપણને. તો આપણે આની જગ્યાએ આપણે આ લખી શકાય 6 + x, ખ્યાલ આવ્યો, 6 + 0.0, કેમ? તો કે 6 + x લખ્યા આપણે આની જગ્યાએ. તો તમને એમ થાય કે અહીંયા 6 + x કેમ લખ્યું,
એ લખીએ કે આ લખીએ, બંનેનો મતલબ આ જ થાય છે. ખ્યાલ આવે? આ 6 છે, 6 અને x બરાબર તો કે આ એ બંનેનો સરવાળો કરો એટલે આ મળે છે. આની જગ્યાએ આપણે આ લઈએ. ખ્યાલ આવી ગયો? ઓકે. હવે x છે એને આપણે ડાબી બાજુ લઈ જઈશું. Therefore, 10x minus x બરાબર 6. 10x માંથી x જાય એટલે કેટલા વધે? તો કે 9x બરાબર 6. અહીંયા x બરાબર 6 ના છેદમાં 9. 6 ના છેદમાં 9. છેદ ઉડે? યસ. શું ઉડે? એ 3 2 6. અહીંયા 2 અને 3 કરી 9, ઉપર નીચે 3 3 કટ થઈ જાય. તો ધેરફોર x બરાબર શું આવે? 2/3. ફાઇનલ આન્સર આપણે શું લખીશું કે આમ 0.6 ડેશ બરાબર 2/3. ઓકે, આ બોલ જો કેટલું સિમ્પલ છે, રાઈટ? વિદ્યાર્થી મિત્રો, એવી રીતે 0.47 એટલે એમાં 7 પર ડેશ છે, એટલે આનો મતલબ શું થશે? આ દાખલામાં શીખ્યા 6 ઉપર ડેશ હતો તો એનો મતલબ શું કે 6 વારંવાર રિપીટ થાય છે. અહીંયા 7 ઉપર ડેશ છે તો એનો મતલબ શું થશે? 7 વારંવાર રિપીટ થાય છે. એ લખી જો, ધારો કે સેમ x બરાબર 0.47 ડેશ x બરાબર આપણે ધારી લીધું. હવે x બરાબર 0.4777 ડેશ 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 આ રીતે લખી શકે આપણે? અહીંયા 3 7 લખીએ તોય ચાલે, 4 7 લખીએ તોય ચાલે, પાછળ ડેશ ડેશ કરીએ છીએ એટલે મતલબ તો એમ જ થાય, બરાબર છે? હવે શું કરીશું? બંને બાજુ કેટલા વડે ગુણીશું? 10 વડે ઓબવિયસલી. અહીંયા આવશે 10x, અહીંયા ક્યાં આવશે પોઈન્ટ? અહીંયા આવશે 10 વડે ગુણીએ એટલે 777 ડેશ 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 ડેશ. લખીશું બંને બાજુ દસ વડે ગુણતા, રાઈટ? વિદ્યાર્થી મિત્રો, અહીંયા 10x લખીએ બરાબર, અહીંયા આપણે શું લખીશું? તો કે 4 વત્તા શું લખીશું? કોણ કહેશે 4 વત્તા કેટલા થશે? યસ, 4 વત્તા થશે કે 43 વત્તા થશે? 43 વત્તા ઓબ્વિયસલી. એટલે કે 4.3 બરાબર, કેટલા? 4.3 વત્તા બરાબર x. તો જો એ 4.3 કરીએ અને x એડ કરીએ તો 4 વત્તા 3 એટલે 7 × 4 આવી ગઈ x બરાબર 4.77 છે, આવી ગઈ. ઓકે, વિદ્યાર્થી મિત્રો, હવે આ x છે, આ બાજુ જશે કે 10x માઇનસ x બરાબર 4.3. શું? 4.3. વિદ્યાર્થી મિત્રો, અહીંયા 10x માંથી 1x જાય એટલે આવશે 9x. Therefore, અને અહીંયા આવશે પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે આપણે નીચે આ લખી શકીએ 10, 43/10 લખીએ. શા માટે? તો અહીંયા પોઈન્ટ છે, પોઈન્ટ પછી એક સંખ્યા એટલે 10 નીચે આવે, રાઈટ? હવે તો કે x બરાબર 43/ શું લખીશું? તો કે આ 9 છે ને અહીંયા 10 સાથે ગુણાશે, 43 એમના એમ
दस गुणिया नौ एक्स बराबर तेतालीस छेद में दस गुणिया नौ एटले नेवु x बराबर आपने शू मिलू तेतालीस छेद में नेवु राइट तो आपने फोर पॉइंट लखीए आम 0.47 डेस बराबर पण शू जवाब थयो 43 छेद में 90 फाइनल आंसर इज इट क्लियर ओके હવે વિદ્યાર્થી મિત્રો ત્રીજો દાખલો છે 0.001 આમાં શું કરી શકીશું આમાં જો ત્રણેય ઉપર ડેશ આપેલો છે એટલે ત્રણેય ત્રણ સંખ્યાઓ ફરીથી રિપીટ થશે બરાબર છે ચલો વિચારો હું 2 સેકન્ડ આપું છું વિદ્યાર્થી મિત્રો વિચાર્યું શું થશે તો કે 0.001 છે પહેલા તો આપણે x બરાબર ધારીએ ધારો કે x બરાબર 0.001 બરાબર હવે 0.001 એટલે 001 ઉપર આ ડેશ આપ્યો છે એટલે એનો મતલબ શું થશે કે એ સંખ્યા વારંવાર રિપીટ થાય છે બરાબર અહીંયા x બરાબર 001 001 001 ડેશ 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 ઇઝ ઇટ ક્લિયર હવે કેટલી સંખ્યા ઉપર ડેશ આપે છે ત્રણ સંખ્યા ઉપર એટલે 301 ની પાછળ કેટલા વડે બંને બાજુને ગુણવાના એટલે કેટલા વડે ગુણીશું ચલો કયો કોણ કહેશે યસ તો કે 1000 વડે ગુણીશું અહીંયા આવશે 1000 ગુણ્યા x એટલે 1000x અને આ બાજુ ત્રણ સંખ્યા આગળ 1000 વડે ગુણો એટલે 1 2 3 અહીંયા આવશે કે 1.001001...... ઓકે આ રીતે થશે ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો હવે આપણે અહીંયા આની જગ્યાએ 1 + x એવું લખી શકાય આગળના દાખલાની જેમ 1000x અહીંયા આપણે 1 + x એટલે આ લખી શકીએ આ x એટલે જો x લખી શકીએ કેમ કે 1 આ લખા x હવે આનો મતલબ શું થયો તો કે 1 તો છે प्लस x એટલે શું થયું તો કે x એટલે 0.001001001 જો સરવાળો કરો તો શું આવે છે આવી ગયું ઉપરવાળો પદ એટલે આપણે ઉપરવાળા પદની જગ્યાએ 1 + x એવું લખી શકાય ઓબવિયસલી લખી શકાય રાઈટ તો અહીં x છે બરાબર ની આ બાજુ જશે ડાબી બાજુ એટલે શું થશે માઈનસ 1000x - x બરાબર 1 ધ્યાન 1000x માંથી x જાય એટલે 999x બરાબર 1 અહીંયા x બરાબર 1 ના છેદ માં 999 બરાબર x 1 ના છેદ માં 999 राइट एक ना छेद में 999 अब आम जीरो पॉइंट जीरो जीरो वन बार बराबर अपने जवाब शू मिलो एक ना छेद में 999 ओके तो आप लोग फाइनल आंसर दो तो विद्यार्थी मित्रों आ दाखलो यहां पूर्ण थयो बराबर छे क्वेश्चन नंबर 3 નો પહેલો બીજો અને ત્રીજો દાખલો આપણે પૂર્ણ કર્યો 2 સેકન્ડ આપું છું સ્ક્રીનશોટ લઈ શકો છો અને તમારી CW માં ઉતારી શકો વિદ્યાર્થી મિત્રો હવે આપણે ક્વેશ્ચન નંબર 4 0.99999
બરાબર સ્વરૂપમાં દર્શાવો શું તમને તમારા જવાબથી આશ્ચર્ય થાય છે તમારા શિક્ષક અને વર્ગના સ્વાધ્યાય સાથે આપણે ખાલી આ દાખલો ગણવાનો છે ઓકે કઈ રીતે તો આપણે આગળ હમણાં મેથડથી ગણી લઈએ છીએ તો કે 0.99999 ને p / q સ્વરૂપમાં બરાબર હવે તો કે બંને જો આમાં 9 જ રિપીટ થાય છે એક જ સંખ્યા જો આવી રીતે પણ આપેલું હોય અને આ દાખલો આ રીતે પણ આપ્યો હોય તમને કન્ફ્યુઝન ના થવું જોઈએ આ 9 ઉપર આપ્યું છે ડેશ એટલે એનો મતલબ આ જ થાય બરાબર છે એટલે એક સંખ્યા રિપીટ થતી હોય છે કેમ હોય છે સોરી x બરાબર 0.9 ડેશ આપેલું હોય તો આપણે આ રીતે દર્શાવી શકીએ હવે જ્યારે 0.9 ડેશ અથવા 9 ને એક સંખ્યા રિપીટ થતી હોય ત્યારે બંને સંખ્યાને બંને બાજુ કેટલા વડે 10 વડે ગુણવાના તો અહીંયા આપણે 10 વડે ગુણીએ તો શું થશે 10x એવી રીતે આ પોઈન્ટ ક્યાં આવશે અહીંયા ખસીને જમણી બાજુ ડેશ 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 ઓકે બંને બાજુ 10 વડે દાખલા તરીકે આ 9 લખા આપણે આગળ પણ મેં તમને સમજાય x છે x ની જગ્યાએ શું છે 0.999 તો હવે આપણે શું કરીશું આ x ને આપણે આ બાજુ લઈ જઈએ 10x માઇનસ x બરાબર 9 10x માંથી આપણે 1x માઇનસ કરીએ બરાબર 1x માઇનસ કરીએ તો શું આવશે ચલો બોલો 10x માંથી 1x જાય તો 9x આવે રાઈટ 9x બરાબર આ 9 હવે તો કે x એમ ના એમ આ બાજુ 9 એમ ના એમ આ 9 છે એ આ 9 ના છેદમાં જાય 9 ભાગ્યા 9 અહીંયા જવાબ શું મળે x બરાબર 1 આ 1 સેના બરાબર જવાબ આવ્યો તો કે 0.99999 બરાબર તો અહીંયા લખવાનું આમ 0.99999 બરાબર 1 ઓકે તો આપણો ફાઇનલ આન્સર થયો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સરળ દાખલા છે આપણે આજના લેક્ચરમાં જે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર 3 ક્વેશ્ચન નંબર 4 બરાબર ઈઝી દાખલો છે 2 સેકન્ડ આપું છું સ્ક્રીનશોટ લઈ લો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના દાખલા એક્ઝામમાં પૂછી શકાય બરાબર છે તો આપણે આજના જે લેક્ચરમાં છે એ આ પ્રમાણેના દાખલા ગણ્યા કે 0.47 હતું તો બરાબર એક સંખ્યા રિપીટ થાય પછી બીજો દાખલો આ રીતે હતો કે 0.001 બરાબર તો ત્રણ સંખ્યાઓ જે છે પોઈન્ટ પછી ની રિપીટ થાય હવે એવો કોઈ પણ દાખલો હોય કે 0.247 એટલે 4747 આ બંને રિપીટ થતા હોય બરાબર છે અથવા આ રીતે પણ આપ્યું હોય કે 0.43 તો 4343 રિપીટ થતા હોય તો જેમ આપણે એક સંખ્યા હતી એક સંખ્યા ઉપર ડેશ હતો તો 10 વડે ગુણતા હતા ત્રણ સંખ્યા ઉપર ડેશ હતો આપણે 1000 વડે ગુણતા હતા અને બે સંખ્યા ઉપર ડેશ હોય તો 100 વડે બંને બાજુ ગુણવાના જે આ સ્ટેપમાં બરાબર
આ સ્ટેપ છે ને 100 વડે ગુણવાના ક્યારે જ્યારે બે સંખ્યા ઉપર ડેશ હોય ત્યારે ઓકે તો વિદ્યાર્થી મિત્રો એ જ પ્રકારના દાખલા આપણે પ્રેક્ટિસ પણ કરી શકીએ અને વર્કશીટ જે આ વિડિયો લિંક સાથેની વર્કશીટ હશે એમાં પણ એ પ્રકારના દાખલા હોઈ શકે અને તમારે એની પ્રેક્ટિસ કરવાની છે ખૂબ જ સરળ દાખલા છે અને આ દાખલાઓ બે માર્ક્સમાં પૂછી શકાય બરાબર છે તો વિદ્યાર્થી મિત્રો આજનો આ વિડિયો લેક્ચર છે અહીં પૂર્ણ કરું છું આ વિડિયો લિંક સાથે જે વર્કશીટ હશે એ વર્કશીટ તમારે CW માં કરવાની છે તો વિદ્યાર્થી મિત્રો આજનો આ વિડિયો લેક્ચર પૂર્ણ કરું ધન્યવાદ